Hello students, I am going to discuss microbiology of water. This will be in continuation with the previous lectures which were held in the offline classrooms. So I am Vivek Patni, and to start with the lecture, and let us first revise some of the points of the last lecture. In the last lecture we studied about the sanitary surveys. Okay, what are sanitary surveys, how are the sanitary surveys done. Okay, લાસ્ટ લેક્ચરમાં આપણે સેનિટરી સર્વિસ રિલેટેડ આપણે ડિસ્કશન કર્યું હતું. તો આગળનો જે પાર્ટ જે છે એના પછીનો પાર્ટ જે છે એ છે ઓર્ગેનિઝમ્સ વિચ આર ઇન્વોલ્વડ. એના થોડાક એક્ઝામ્પલ્સ આપણે ક્લાસરૂમની અંદર સ્ટડી કર્યા હતા. તો આજે એનું થોડુંક એક્સટેન્શન છે, બરાબર. તો એ જ આપણે અત્યારે કન્ટિન્યુ કરવાના છે. સો we are going to discuss the factors affecting the ratio of indicator organisms to that of pathogens. તો રેશિયો જે છે ઇન્ડિકેટર ઓર્ગેનિઝમ્સ ટુ પેથોજન્સ. ઓફલાઈન લેક્ચરની અંદર આપણે ઇન્ડિકેટર ઓર્ગેનિઝમ્સ કોને કહેવાય એના જનરલ ક્રાઇટેરિયા જે છે એને સ્ટડી કર્યા હતા. અત્યારે થોડુંક પાછું હું રિપીટ પણ કરીશ. ઓકે, સો ધ ફીસીસ ઓફ હ્યુમન પોપ્યુલેશન્સ વિથ હાયર ઇન્ફેક્શન રેટ્સ આર ઓફ ગ્રેટ કન્સર્ન. ઓકે, હવે માની લો કોઈ હ્યુમન સ્ટૂલ્સ ફિશિસની અંદર કોઈ એવું પોપ્યુલેશન, બેક્ટેરિયલ પોપ્યુલેશન હોય કે જે ઇન્ફેક્શન રેટ્સ ઇન્ક્રીઝ કરી શકે છે, તો આપણા માટે પ્રોબ્લેમ ક્રિએટ કરી શકે છે. પછી કદાચ બધી મેથડ્સ યુઝ કરી હોય, એનોમેટલ કન્ડિશન્સ કાંઈ એ બધું હોય, ઓકે, જે બેસિકલી ટ્રીટ કરવા માટે વોટ એવર ગમે એ રીતે, બરાબર છે. તો એ પણ મેટર કરે છે. ક્લોરિનેટેડ કદાચ વોટર હોય, ઓકે, એની અંદર કોઈ સ્પેસિફિક ઇન્ડિકેટર્સ કદાચ પેથોજન્સ પણ ન દેખાય, બટ બની શકે કે એની અંદર વાયરસીસ પણ હોય. ઓકે, એની અંદર વાયરસીસ હોય. સો ઘણીવાર એવું થાય કે પેથોજન્સ જે છે કેન હાઇડ ફ્રોમ ટ્રીટમેન્ટ ઇનસાઇડ ધ સસ્પેન્ડેડ સોલિડ્સ. એની અંદર પણ હાઇડ થઈ જાય. ઓકે, સસ્પેન્ડેડ સોલિડ્સની અંદર પણ. ઓકે, તો આ બધી પોસિબિલિટીઝ જે છે. સો ધ રેશિયો ઓફ ઇન્ડિકેટર્સ ટુ પેથોજન ઇઝ actually not fixed. Okay, એવો કોઈ ફિક્સ ક્રાઇટેરિયા નથી. ઓકે, ફિક્સ ક્રાઇટેરિયા નથી, બટ we generally say that if there are coliforms present, so it's an indication that there may be chances that the pathogens may be present in the water. Okay, so these are some of the factors. Okay, environmental conditions પણ વેરી થાય, geographical conditions જે છે એ પણ વેરી થાય છે. ઓકે, પછી વોટર ટ્રીટમેન્ટ પ્રોસેસ કેવી રીતે થાય છે, એના માટે કઈ કઈ ટેકનિક્સ યુઝ કરી છે, ફિલ્ટરેશન છે, ક્લોરિનેશન ટેકનિક છે. ક્લોરિનેશન ટેકનિકમાં ઘણા માઇક્રોબ્સ જે છે એ કિલ કદાચ ન પણ થાય, તો એ ઘણી પોસિબિલિટીઝ છે. ઓકે, સો એસે માઇક્રોબાયોલોજીની કોઈ ડ્રિંકિંગ વોટરની ફોર એક્ઝામ્પલ વાત કરીએ, સો મોનિટરિંગ, okay, detection of indicator and disease causing microorganisms are major part of sanitary microbiology. Okay, so આપણે શું કરીએ છીએ એકચ્યુઅલમાં, તો મોનિટર કરીએ છીએ. અલગ અલગ જગ્યાએ જઈએ, આપણે સેમ્પલ્સ કલેક્ટ કરીએ છીએ વોટરના. ઓકે, અને ડિટેક્શન કરીએ છીએ માઇક્રોબ્સ માટે, જે ઇન્ડિકેટર ઓર્ગેનિઝમ્સ હોય ઓર કોઈ સ્પેસિફિક ઓર્ગેનિઝમ્સ છે, આપણે એનો યુઝ કરી કદાચ ફાઇન્ડ આઉટ કરવા માંગતા હોય કોઈ કદાચ ડિઝીઝ કોઝિંગ માઇક્રોબ્સ છે કે નહીં વોટર સેમ્પલ્સની અંદર, તો એ પણ આપણે ફાઇન્ડ આઉટ કરવાની ટ્રાય કરીએ છીએ. ઓકે, સો ફોર એક્ઝામ્પલ લેટ્સ સે બેક્ટેરિયા ફ્રોમ ઇન્ટેસ્ટિનલ ટ્રેક્ટ generally do not survive in the aquatic environment and are under physiological stress and gradually lose their ability to form colonies on differential and selective media. આવું પણ એક પ્રોબ્લેમમાં ક્રિએટ થતી હોય છે કે બેક્ટેરિયા માટે એકચ્યુઅલમાં એન્વાયરમેન્ટ જે છે એ ચેન્જ થયું હોય છે, કે બની શકે દર વખતે એનો ગ્રોથ જે છે પેટર્ન જે છે સિમિલર કદાચ મેન્ટેન ન થાય, અને કદાચ રિઝલ્ટ જે આપણને જોઈએ છે એ કદાચ ન પણ મળે. ઓકે, સો એ વાઇડ રેન્જ ઓફ વાયરલ, બેક્ટેરિયલ and protozoan diseases result from contamination of water with human and other animal fecal wastes. So ઘણા બધા ફેક્ટર્સ છે
ઓકે, સો ઘણી બધી ડિઝીઝને જે તમારે કોઈ વખત કોઈ ટાર્ગેટેડ ઓર્ગેનિઝમ્સ હોય, બરાબર છે, તો કદાચ એને કઈ ટેમ્પરેચર ચેન્જીસની અંદર ન્યુટ્રિયન્ટના કઈ પ્રોબ્લેમ ચેન્જીસના કારણે સનલાઇટ, બરાબર છે, તો પોપ્યુલેશન પણ ડિક્રીઝ થાય અને બની શકે આપણે કદાચ એનું ડિટેક્શન પણ પોસિબલ ન થાય. ઓકે, માની લ્યો કે ફોર એક્ઝામ્પલ આપણે કોઈ ક્રોમ અગાર કદાચ ડેઝિગ્નેટ આપણે કરીએ છીએ. ઓકે, હવે એના માટે સ્પેસિફિક કલરેશન્સ જે ડેઝિગ્નેટ કરીએ છીએ, કદાચ એ ઓર્ગેનિઝમમાં કદાચ એમાં ગ્રો પણ ન થાય, ગ્રો થાય તો સેમ રિઝલ્ટ આવે, કદાચ એ બધા ચેન્જીસ કદાચ આવી શકે છે. ઓકે, સો અત્યારે ઘણી પણ પ્રોસેસને એવી રીતે રિસર્ચ ચાલે છે જેનાથી આપણે જે આવી રીતે જે સ્ટ્રેસ્ડ કોલિફોર્મ્સ જે છે, ઓકે, જે સ્ટ્રેસ્ડ કોલિફોર્મ્સ છે આપણે એને લેબમાં ઇઝીલી ગ્રો કરી શકીએ એન્ડ સાથે સાથે એને આપણે આઈડેન્ટિફાય પણ કરી શકીએ. આજે ઘણી નવી પ્રોસેસીસ છે અત્યારે ડેવલપમેન્ટમાં તો છે જ. Okay, so although many of these pathogens can be detected directly, okay, environmental microbiologists have generally used indicator organisms as an index of possible water contamination by human pathogens. Okay, આવું થયું છે ઘણી વખત આ રીતે, અને થાય જ છે કે એન્વાયરમેન્ટલ માઇક્રોબાયોલોજિસ્ટ, ઇન શોર્ટ કોઈ પણ માઇક્રોબાયોલોજિસ્ટ ઘણી વખત આ ઇન્ડિકેટર ઓર્ગેનિઝમ્સ છે, ઓકે, એનો ઇન્ડેક્સ જે છે પોસિબલ વોટર કન્ટામિનેશનના જે હ્યુમન પેથોજન્સ કારણે થાય છે ઇન્ડિકેટ કરવામાં યુઝ કર્યા છે, બરાબર છે. સો હજી પણ રિસર્ચર્સ આર સ્ટીલ સર્ચિંગ ફોર યુ કેન સે એન આઈડિયલ ઇન્ડિકેટર ઓર્ગેનિઝમ ટુ યુઝ ઇન સેનેટરી માઇક્રોબાયોલોજી. ઓકે, હજી પણ ટ્રાયલ્સ ચાલુ છે, હજી સારું કંઈ ઇન્ડિકેટર મળે, સારી મેથડ્સ જે છે કદાચ આપણે ડેવલપ કરી શકીએ આના માટે. ઓકે, તો ઘણા બધા ફેક્ટર્સ છે સાથે. સો એમાં થોડુંક બેઝિક્સ જે છે, બેઝિક ક્રાઇટેરિયા, ધેર આર સમ ઓફ ધ સજેસ્ટેડ ક્રાઇટેરિયા. તો એ ક્રાઇટેરિયા ક્યાં છે ઇન્ડિકેટર ઓર્ગેનિઝમ માટે? આપણે લાસ્ટ લેક્ચરની અંદર ઓફલાઈનની અંદર આપણે ડિસ્કસ કર્યા હતા ઇન્ડિકેટર ઓર્ગેનિઝમ એટલે શું. ઓકે, તો એના હજી થોડા ક્રાઇટેરિયા જે છે થોડુંક વધારે ક્લિયર થાય એટલે થોડાક એક્ઝામ્પલ્સ જે છે ઇન્ડિકેટર ઓર્ગેનિઝમ્સના મેં ઇન્ક્લુડ કર્યા છે. So what should be the basic, you can say, criteria for an indicator bacterium? What should be the basic criteria? So indicator bacterium should be suitable for analysis of all types of water, such as you can say tap water, river, ground, impounded, recreational water, estuary, sea, and even in the wastewater as well. ઓકે, તો ઘણા બધા સોર્સિસ જે છે, નદી લઈ લ્યો, તળાવ લઈ લ્યો, બરાબર છે, પછી સીઝ લઈ લ્યો, બરાબર, કે વોટરફોલ થતો ત્યાં લઈ લ્યો, ઘરમાં પીવા પાણી આવે છે, નળનું પાણી આવે છે, બોરનું પાણી છે. ઓકે, તો આ ઘણા બધા એક્ઝામ્પલ્સ છે. ઇન શોર્ટ તમારે બધી જગ્યાએ કોમનલી આપણે એમાંથી ઇઝીલી આપણે આઈડેન્ટિફાઈ કરી શકવા જોઈએ. ઓકે, આ બધા ટાઈપના વોટર આપણે યુઝ કરી શકવા જોઈએ આઈડેન્ટિફિકેશન માટે કદાચ મળે તો. Okay, so an indicator bacterium should be present whenever the enteric pathogens are present. Okay, enteric pathogens, જે enteric related bacteria જે છે, જે enteric diseases cause કરે છે. Okay, જો એ present હોય તો indicator bacterium present હોવું જ જોઈએ. Okay, present હોવું જ જોઈએ. Okay, તો એ શું કરવા? માની લ્યો indicator organism કદાચ present હોય, બરાબર, તો it indicates presence of various different types of pathogens as well. Okay, પણ માની લ્યો enteric pathogens present હોય અને આ કોઈ ઇન્ડિકેટર બેક્ટેરિયમ જ ન હોય, પ્રેઝન્સ આપણે એનાલાઇઝ ન કરી શકાતો. ઓકે, તો બેસિકલી સિસ્ટમ્સ, એનાલાઇઝિંગ સિસ્ટમ્સ જે છે એ આપણા માટે પ્રોબ્લેમ ક્રિએટ કરી શકે. ઓકે, જેને કહેવાય ને બેક્ટેરિયા કદાચ સંચાઈ જાય કોઈ જગ્યાએ, એવું કંઈક આપણે માનીએ, રેડી, તો ડિટેક્શન જ નહીં થાય, બરાબર છે. અને કારણ કે આ એન્ટ્રિક પેથોજન્સ એવું પણ બને ઘણી વખત બહુ ઓછી નંબર્સની અંદર, બહુ ઓછા નંબર્સની અંદર, ધેર આર વેરી લો નંબર્સ, આવી પણ પ્રોબ્લેમ્સ જે છે એ ક્રિએટ થઈ શકે છે. ઓકે, સો ધ ઇન્ડિકેટર બેક્ટેરિયમ should survive longer than the hardiest enteric pathogen. Okay,
hardiest enteric pathogen. For example, let's say an enteric pathogen, let's say bacteria A. Okay, હવે એની કદાચ હું એમ કહું કે એક પર્ટિક્યુલર એક સિસ્ટમ ટેપ વોટરની અંદર કદાચ હું એમ કહું કે એ 10 days સુધી કદાચ સર્વાઈવ થઈ શકે છે. ઓકે, તો જે ઇન્ડિકેટર ઓર્ગેનિઝમ જે આપણે યુઝ કરવાના છે, ઓકે, એ 10 days થી વધારે સર્વાઈવ થવો જોઈએ. ઓકે, 10 days થી વધારે સર્વાઈવ થવો જોઈએ. Okay, so I think in other words, the bacteria should not give positive results. In addition to the procedure should have higher sensitivity and detect low levels of indicator. Okay, so આ ઘણા બધા reasons છે. હવે in short એવું નથી કે false results આપે આપણને, એવું પણ ન થવું જોઈએ. આ બધા પણ ક્રાઇટેરિયા જે છે તમારે બેસિકલી ફૂલફિલ કરવાના છે. So the indicator bacterium should not reproduce in contaminated water and produce an inflated value. આવું પણ થવું જોઈએ, reproduce ન કરવા જોઈએ in contaminated water. પણ દર વખતે આ વસ્તુ possible નથી, બરાબર છે, practical sense ની અંદર. Because I think there will be growth of these microbes if the nutrients are available in the environment. Okay, so the assay procedures for the indicator should have great specificity. આપણે જે મેથડ્સ જે છે યુઝ કરવાના છે એને એનાલાઇઝ કરવા માટે, ઓકે, જે ઇન્ડિકેટર ઓર્ગેનિઝમ એનાલાઇઝ કરવા માટે મેથડ્સ યુઝ કરવાના છે એ સારી હોવી જોઈએ, સ્પેસિફિસિટી હાઈ હોવી જોઈએ. હવે માની લો તમે એનાલાઇઝ કરતા હોય E.coli માટે, બરાબર છે, એના રિઝલ્ટ્સ જ તમને ન આવે તો એની પ્રોપર્ટીઝ જે આપણે સ્ટડી કરી શકીએ, બરાબર છે, એ જ ન આવે તો. ઓકે, અને મેઇન પાર્ટ મેથડ એવી હોવી જોઈએ જે આપણે ઇઝીલી પરફોર્મ કરી શકીએ, ઓકે, મેથડ એવી હોવી જોઈએ. અને ખાસ એક વસ્તુ, ઇન્ડિકેટર શુડ બી હાર્મલેસ ટુ હ્યુમન્સ. ઓકે, ઇન્ડિકેટર્સ શુડ બી હાર્મલેસ. બને ક્યાં સુધી એવો ઇન્ડિકેટર ચૂઝ કરી શકાય કે જે આપણને હાર્મ ન કરતો હોય. બીકોઝ ધ પર્સનલ્સ who are going to test this indicator in different types of samples are basically exposed to those indicator organisms. એવું બની શકે. ઓકે, અને બીજું સાથે એ એવું ઇન્ડિકેટ હોવું જોઈએ, the level of indicator bacterium in the contaminated water should have some direct relationship to the degree of fecal pollution. એની સાથે આપણે ઇઝીલી રિલેટ કરી શકવા જોઈએ. there should be some direct relationships, okay, with the degree of fecal pollution. માની લો fecal population આવ્યું હોય તો એની સાથે આપણે એનો ગ્રોથ જે છે આપણને ડિટેક્શન થયું છે એને આપણે રિલેટ કરી શકવા જોઈએ. ઓકે, so which are the different types of bacterium? Okay, which are the different types of bacterium which are or may be used as an indicator bacterium? Okay, let us just read out those names of bacteria. So starting with Escherichia coli, Enterobacter, Aerogenes, Klebsiella pneumoniae, Clostridium perfringens, Streptococcus facialis, Citrobacter, okay, as well as a group of coliforms also. Now we have already studied coliforms. Okay, just for your revision, they are defined as facultative, anaerobic, non-spore forming, palm negative, rod-shaped bacteria that ferment lactose producing gas within 48 hours at 37 degrees Celsius. આપણે પ્રેક્ટિકલ પરફોર્મ કર્યું ને આપણે, જેમાં આપણે કોલિફોર્મ ઇન્ડેક્સ ફાઇન્ડ આઉટ કર્યું યુઝિંગ મોસ્ટ પ્રોબેબલ નંબર ટેકનિક. એની અંદર પ્રિઝમ્પટિવ ટેસ્ટ કર્યું, કમ્પ્લીટેડ, કન્ફર્મેટરી ટેસ્ટ, આ બધા ડિફરન્ટ ટાઈપ્સના ટેસ્ટ જે છે આપણે કર્યા. ઓકે, સો કોલાઈ, okay, which is an fecal coliform which is found in feces, different feces as well. So next one જે છે, બરાબર, એક્ઝામ્પલ છે એ છે Aerogenes, Klebsiella pneumoniae, which are non-fecal coliforms which are found in soil and vegetations. Enterobacter facialis, which is found in marine, brackish water. Clostridium perfringens, એક લોંગ સર્વાઇવલ પેથોજન છે,
સો ધસ કંઈ જૂનું કંઈ પોલ્યુશન આવ્યું હોય, પાસ્ટ પોલ્યુશન હોય, એને તમારે સ્ટડી કરવું હોય તો એના માટે યુઝ થાય છે. ફોટોગ્રાફ દેખાય છે ને અત્યારે અહીંયા, આ ફોટોગ્રાફ, ઇટ્સ એન photograph of Clostridium perfringens. So next one, so nuisance bacteria એટલે શું? What are nuisance? જે બેઝિકલી ન્યુસન્સ ક્રિએટ કરે. કારણ કે એક્ઝામ્પલ તરીકે ક્લાસમાં ઘણા સ્ટુડન્ટ્સ ન્યુસન્સ ક્રિએટ કરે છે, નોઇઝ ક્રિએટ કરે છે જેની કંઈ જરૂર નથી, ખોટો અવાજ કરતા હોય, તોફાન કરતા હોય, તો આવા સ્ટુડન્ટ ન્યુસન્સ હોય. એવી રીતે બેક્ટેરિયા, ન્યુસન્સ બેક્ટેરિયા પણ હોઈ શકે છે. એવી રીતે અલ્ગે પણ ઘણીવાર ન્યુસન્સ ઘણી વખત વોટર બોડીઝની અંદર ક્રિએટ કરતું હોય. પણ ન્યુસન્સ કેવી રીતે, આપણે શું ચેન્જીસ ન્યુસન્સના કારણે આવશે? ઓકે, સો એક તો હું એમ કહું કે they change the color of the water, ખરાબ સ્મેલ આવે, વોટરનો ટેસ્ટ જે છે એ ચેન્જ થઈ જાય. ઓકે, સો કલરેશન, કઈ કલરેશન ચેન્જ આવી જાય, સ્મેલ બહુ ખરાબ આવે. કોઈને પાણી પીવું ગમે? કોઈ પાણી પીવા જાય ને ખરાબ સ્મેલ આવે, કોઈને પીવું ગમે? કલર કંઈક વિચિત્ર કલર દેખાતો હોય કે ગ્રીનિશ આવ્યો હોય ને એ રીતનો કલર આવ્યો હોય પીવાના પાણીનો, કોઈને ગમે? ન ગમે, કોઈને પણ ન ગમે. તો સો એવી જ રીતે ટેસ્ટ પણ વ્યવસ્થિત હોવો જોઈએ વોટરનો. ઓકે, સો નેક્સ્ટ એક્ઝામ્પલ is of slime forming bacteria, okay, which produce gummy and slimy conditions. આ બેક્ટેરિયા એવા છે ને બહુ હાઈ અમાઉન્ટમાં સ્લાઇમ પ્રોડ્યુસ કરે, ચીકણાઓ જે કેપ્સ્યુલેટેડ હોય બધા બહુ સ્લાઇમ પ્રોડ્યુસ કરે. હવે એના કારણે આખું સ્લાઇમી કન્ડિશન્સ જે છે, ગમ કેમ હોય એ ટાઈપનું થઈ જાય છે. આ બહુ પ્રોબ્લેમ ક્રિએટ કરે છે. રેડી? પછી સલ્ફર બેક્ટેરિયા which produce sulfuric acid and hydrogen sulfide, which makes water acidic and imparts foul odor. Okay, હવે આવી રીતે સલ્ફર આયન્સ પ્રેસિપિટેશન થાય તો પાઇપલાઇન્સ છે એ ડેમેજ કરી શકે છે ને. ગટર પાસે જાઓ તમે, કેવી ખરાબ સ્મેલ આવતી હોય, બરોબર? બધાને ખ્યાલ જ હશે આમ તો. એવી રીતે આયન બેક્ટેરિયા which transform soluble Fe compounds into insoluble form, અને એ જે પ્રેસિપિટેટ્સ થાય આયનના, it will damage the pipelines. Okay, it will damage the pipelines. એક એક્ઝામ્પલ બીજું મેં એક અલ્ગેનું આપેલું છે. વોટરની ટર્બિડિટીમાં પણ ચેન્જ સિમિલરલી લાવી શકે છે, કલર ચેન્જીસ લાવી શકે છે, ખરાબ સ્મેલ, ઓકે, ટેસ્ટ જે છે એ પણ ચેન્જ થઈ જાય ને એની ઇફેક્ટના કારણે. ઓકે, સો હવે એક એક્ઝામ્પલ થોડુંક ડિટેલમાં લઈએ ફિકલ કોલિફોર્મ્સનું. સો આપણે એ ટ્રાય કરીએ છીએ કે કલ્ચરેબલ ફિકલ ઇન્ડિકેટર હોય. ઓકે, જે ફિકલ ઇન્ડિકેટર બેક્ટેરિયા હોય, લેટ્સ સે ફોર એક્ઝામ્પલ એસ્ચેરિશિયા કોલાઈ. Okay, is an indicator of the presence of the fecal material from warm-blooded animals and can be used as a microbial surrogate for water quality monitoring. And these bacterial species are native flora, microflora colonizing in intestinal tract of the warm-blooded animals, and their existence in fresh and marine waters corresponds to the presence of bacterial pathogens. ઓકે, એટલા માટે ફિકલ કોલિફોર્મ્સ યુઝ થાય છે. ઓકે, હવે નોર્મલી માઇક્રોબિયલ ફ્લોરા કોલોનાઇઝ થાય છે ઇન્ટેસ્ટિનલ ટ્રેક્ટમાં, જે વાર્મ બ્લડેડ એનિમલ્સ હોય ને એની અંદર. હવે માની લો કંઈ ફ્રેશ વોટરમાં, મરાઇન વોટર્સમાં જોવા મળે તો ઇન્ડિકેટ કરે છે કોની પ્રેઝન્સ? પાથોજન્સની, બેક્ટેરિયલ પાથોજન્સની. ઓકે, એવી રીતે વર્ડ કદાચ તમે સાંભળ્યા હશે, ટોટલ કોલિફોર્મ્સ, ફિકલ કોલિફોર્મ્સ, બરાબર? રેડી? આપણે ડિફરન્સ જોયો તો ઓફલાઈન લેક્ચર્સની અંદર ટોટલ એન્ડ ફિકલ કોલિફોર્મ શું છે. બીજા એક્ઝામ્પલ્સ લઈએ તો E.coli, એન્ટ્રોકોકસ, ઓકે, which are also indicators of fecal coliforms, બરોબર? બટ વધારે સારું એક્ઝામ્પલ માટે E.coli generally is considered a more specific fecal indicator bacterium, okay, then total and fecal coliforms as a test for total and fecal coliforms, which can also detect the thermotolerant fecal, non-fecal coliforms. But generally E.coli વધારે યુઝ થાય છે, બરાબર? બીજા કહેવાય. હવે બેઝિકલી એક એક્ઝામ્પલ આપ્યું છે, ટોટલ કોલિફોર્મ્સ, ફિકલ કોલિફોર્મ્સ એન્ડ એસ્ચેરિશિયા કોલાઈ. હવે આ જે છે મિડલ પોર્શન, આ જે છે આ એસ્ચેરિશિયા કોલાઈ.
આ હું એમ કહું આ પોર્શન જે છે આ ફિકલ કોલિફોર્મ્સ છે, બરાબર. ફિકલ કોલિફોર્મ્સનું એક્ઝામ્પલ જોયું આપણે, કઈ જગ્યા હોય છે, નેટિવ્સ છે, ઇન્ટેસ્ટિનલ ને એવી રીતે, બરાબર છે. સો આ જે છે એ ટોટલ કોલિફોર્મ્સ. હવે ટોટલ કોલિફોર્મ્સ નંબર વધારે આવે તો શું ઇન્ડિકેટ કરે છે? ઇટ ઇન્ડિકેટ્સ એન્વાયરમેન્ટલ કન્ટામિનેશન. ઓકે, માની લ્યો કે તમે ફિકલ કોલિફોર્મ્સ માટે ચેક કર્યું, તો ફિકલ કોલિફોર્મ સાથે સાથે આપણે ઇકોલાઈ પણ ચેક કરીએ છીએ, તો ઇટ ઇન્ડિકેટ્સ ફિકલ કન્ટામિનેશન, કે સુએજના કારણે કંઈ કન્ટામિનેશન આવી ગયું હોય. ઓકે, ફીસીસનું કન્ટામિનેશન આવી ગયું વોટરની અંદર, તો એ ઇન્ડિકેટ કરે છે, બરાબર છે. તો આ રીતે ઇકોલાઈ જે છે આપણને હેલ્પફુલ છે એઝ એન ઇન્ડિકેટર. એક નેક્સ્ટ એક્ઝામ્પલ લીધું છે મેં, એ છે ફિકલ સ્ટ્રેપ્ટોકોકાઈ. So fecal streptococci species, which is a subgroup of the genus Streptococcus, comprises of Streptococcus facialis, Streptococcus bovis, Streptococcus equinus, Streptococcus avium. And there are significant number of soy species inhabiting intestinal tract of humans and other warm-blooded animals as well. Okay, ઘણી બધી જગ્યાએ ઘણી ડિફરન્ટ સ્પીસીસમાં એની ઘણી બધી ડિફરન્ટ સ્પીસીઝ જે છે ઇન્ટેસ્ટિનલ ટ્રેક્ટમાં જોવા મળે છે હ્યુમન્સના અને બીજા વાર્મ બ્લડેડ એનિમલ્સની અંદર. એટલા માટે જે ઇન્ડિકેટર ઓર્ગેનિઝમ તરીકે યુઝ થાય છે. ઓકે, આમ તો જનરલી ફિકલ સ્ટ્રેપ્ટોકોકાઈ સ્પીસીસ જે હોય તો ગ્રો ન થાય, રિપ્રોડ્યુસ એટલે બધા નહીં થાય, બટ એ જાજી વાર સુધી સર્વાઈવ કરી શકે છે. ઓકે, એટલા માટે જ એ ઇન્ડિકેટર ઓર્ગેનિઝમ તરીકે યુઝ થાય છે. એક કેસ સ્ટડી જે છે એમાં એક એવું ચેક કર્યું હતું, કેસ સ્ટડીની અંદર જે સ્ટ્રેપ્ટોકોકાઈ બીજા માઇક્રોબિયલ ઇન્ડિકેટર સાથે એને એનાલાઇઝ કર્યા હતા. કે માની લો સોઇલની એક એક્વિફાયર ટ્રીટમેન્ટ ચાલતી હતી જેમાં માઇક્રોબિયલ કન્ટામિનેશન ઓછું કરવું હતું. ઓકે, હવે એમાં ડિફરન્ટ ટાઈપ્સ ઓફ બેક્ટેરિયા જે છે બીજા કોલિફોર્મ્સને એને પણ એનાલાઇઝ કર્યા, તો એમાં પણ ઇન શોર્ટ જે છે એ હેલ્પફુલ છે બેસિકલી સ્ટડી કરવા માટે ને એના માટે એ હેલ્પફુલ છે ફિકલ સ્ટ્રેપ્ટોકોકાઈ. સો ઇટ કેન બી યુઝડ એઝ એન ઇન્ડિકેટર ઓર્ગેનિઝમ. ઓકે, નેક્સ્ટ વન ફોર ફાઇનલી in short coliforms. Okay, की इंडिकेटर माइक्रोऑर्गेनिजम्स क्या क्या यूज થાય છે एक्चुअल वर्ल्ड सिनेरियोस ની અંદર. તો સ્ટાર્ટિંગ વિથ ધ કોલિફોર્મ્સ which are gram negative, non spore forming, oxidase negative, rod shape facultative and aerobic bacteria that ferment lactose with beta galactosidase to acid and gas within 24 to 48 hours at 36 plus or minus 2 degrees Celsius, and not specific indicators of fecal pollution. Okay, so any general properties છે, oxidase negative છે, ઓકે, ફેકલ્ટેટિવ અને એરોબ્સ છે, રોડ શેપ છે, ગ્રામ નેગેટિવ છે, અને મેઇન પાર્ટ આપણે એમપીએનનો પ્રેક્ટિકલ કર્યો છે મોસ્ટ પ્રોબેબલ નંબર, એમાં આપણે શું ચેક કર્યું? લેક્ટોઝ ફર્મેન્ટ થાય છે કે નહીં. ઓકે, ચાલો ફર્મેન્ટ થયા પછી એસિડ એન્ડ ગેસ પ્રોડ્યુસ કરે છે કે નહીં. ઓકે, એ આપણે એનાલાઇઝ કરે છે. એટલા માટે જ આ કોલિફોર્મની મેઇન પ્રોપર્ટી જે છે. હવે કોઈ એવા થર્મો ટોલરન્ટ હોય જે 44.5 ડિગ્રી સેલ્સિયસે ગ્રો થતા હોય. ઓકે, એ બધા થર્મોટોલરન્ટ આ રીતે પણ તમે સ્ટડી કરી શકો છો. ઇન્ક્યુબેશન ટેમ્પરેચર હાયર કરી તમે એનો સ્ટડી કરી શકો છો. ઓકે, નેક્સ્ટ વન છે એસ્ચેરિશિયા કોલાઈ. These are also indicators of thermophilic as well as other coliforms as well. Okay, well, basically also defined as coliforms which are able to produce beta glucuronidase. Okay, so એટલા માટે E. coli જે છે એ પણ યુઝ થાય છે. અને સૌથી સારું એક્ઝામ્પલ છે એટલા માટે because it can indicate the fecal pollution from warm blooded animals. ઓકે, એટલા માટે E. coli જે છે એ યુઝ થાય છે કોલિફોર્મ્સ ખાસ કરીને ગ્રુપને ફિકલ કોલિફોર્મ્સનું ઇન્ડિકેશન માટે. તો એક સ્પેસિફિક થઈ ગયું. બીજું એક સ્પેસિફિક હું એમ કહું તો એ છે ફિકલ સ્ટ્રેપ્ટોકોકાઈ. ઓકે, હવે એની પ્રોપર્ટીઝ ડિસ્કસ કરીએ આપણે.
The properties શું છે? They are gram negative, catalase negative cocci from selective media such as azide, dextrose broth or enterococcus agar can be used. That grow on bile esculin agar at 45 degrees Celsius belonging to the genera Enterococcus and Streptococcus possessing Lancefield D group antigen. Okay, આ એની જનરલ પ્રોપર્ટીઝ જે છે. ઓકે, બાઇલ એસ્કોલિન અગાર જે છે તમે એમાં ગ્રો કરી શકો છો, જે ફિકલ સ્ટ્રેપ્ટોકોકાઈ જે છે, બરાબર. અને નેક્સ્ટ લઈએ એન્ટેરોકોકાઈ. All fecal streptococci grow at pH 9.6. Okay, and temperature ranges from 10 to 45 degrees Celsius. એટલે pH 9.6 and temperature છે 10 ડિગ્રી છે, 45 ની છે, 45 ડિગ્રી છે. અને સાથે સાથે 6.5% NaCl માં પણ ઇઝીલી ગ્રો થઈ જાય છે. જનરલી બેક્ટેરિયા આપણે ગ્રો કરતા હોય લેબમાં તો 0.5 થી 1% જે હોય NaCl યુઝ કરતા હોય આપણે. ઓકે, અને સાથે સાથે રેઝિસ્ટન્સ જે છે, બરાબર છે, and can resistance to 60 degrees Celsius for 30 minutes and ability to reduce 0.1% methylene blue. Okay, so enterococci basically એક ટાઈપનો સેટ છે, સબસેટ છે. તો જે ફિકલ સ્ટ્રેપ્ટોકોકાઈ, ઓકે, જે ઉપરની કન્ડિશન્સમાં ગ્રો થાય તમે આઈડેન્ટિફાઈ કરી શકો છો. ઓકે, ઇટ કેન બી યુઝડ એઝ એન કી ઇન્ડિકેટર ઓફ માઇક્રોબ્સ. નેક્સ્ટ ગ્રુપ જે છે સલ્ફાઇડ રેડ્યુસિંગ ક્લોસ્ટ્રીડિયા. So, any properties શું છે? They are gram positive, spore formers, non-motile, strictly anaerobic rods that reduce sulfide to H2S. H2S production જે થાય છે ને, તમે ગટરની આજુબાજુ જાઓ છો તો આ બધા છે સલ્ફાઇડ રેડ્યુસિંગ ક્લોસ્ટ્રીડિયા, જે H2S પ્રોડ્યુશન થાય છે. બીજા ઘણા બધા બેક્ટેરિયા આમ તો ઇન્વોલ્વ છે, બટ આ એક્ઝામ્પલ છે. નેક્સ્ટ છે ક્લોસ્ટ્રીડિયમ perfringens. આની અંદર જ S4 SRCs which are sulfate reducing clostridias but also ferment lactose, sucrose, inositol with the production of gas and produces a stomy clot fermentation in milk. Okay, નાઇટ્રેટ છે એને રિડ્યુસ કરી શકે છે, જીલેટિનને હાઇડ્રોલાઇઝ કરી શકે છે, પ્રોડ્યુસ એસિથિનેસ એન્ઝાઇમ as well as acid phosphatase enzyme. So આની જનરલ પ્રોપર્ટીઝ થ્રુ આપણે ક્લોસ્ટ્રીડિયમ perfringens છે એને આપણે ઇઝીલી આઈડેન્ટિફાઈ કરી શકીએ છીએ, બરાબર. આ જ પ્રોપર્ટી ઇઝીલી એટલા માટે આનાથી આપણને ઇન્ડિકેટર તરીકે યુઝ કરી શકીએ છીએ. નેક્સ્ટ જે છે બેફિડોબેક્ટેરિયા which are obligately anaerobic. ઓકે, એનારોબિક કન્ડિશન્સમાં ગ્રો થાય છે. Ready? Non-acid fast bacteria છે, non-spore formers, non-motile. These are gram-positive bacilli which are pleomorphic. જે basically shapes જે છે એ change કરતા રહેશે. It may be in the form of bulbs, okay, or in the form of club, cocoid, corynebacterium, Y or V forms. Okay, Y or V forms. તો આનું સ્ટ્રક્ચર જે છે ડિપેન્ડિંગ ઓન એન્વાયરમેન્ટ, એનું સ્ટ્રક્ચર જે છે કોકાઈ શેપમાં દેખાય, વાય શેપના દેખાય, કોઈ વી શેપના દેખાય, બરાબર છે. તો આ રીતે જે છે એ ચેન્જ થતા રહે છે, બરાબર, સિસ્ટમ્સમાં. તો એક પ્રોપર્ટી એ છે કે તે ઓલા કેટેલેઝ નેગેટિવ. ઓકે, બટ એક્સેપ્ટ 3 ઇન્સેક્ટ સ્પીસીસ રિલેટેડ જે છે એમાં ડિફરન્ટ છે. એસ્ટેરિયોઇડ્સ છે, ઇન્ડિકમ એન્ડ કોરાઇનિફોર્મ જે છે, એન્ડ ફર્મેન્ટ લેક્ટોઝ. And one of the most numerous groups of bacteria in the feces of warm-blooded animals. Okay, આવી રીતે પણ એનાલાઇઝ ઇઝીલી આ જ પ્રોપર્ટી જે ફીસીસમાં વાર્મ બ્લડેડમાં દેખાય છે, ન્યુમરસ દેખાય છે, એટલે આપણે ફિકલ કન્ટામિનેશન હોય, પોલ્યુશન હોય તો આઈડેન્ટિફાઈ કરી શકીએ આપણે. નેક્સ્ટ, okay, this one are the group of, you can say, phages, bacteriophages. So bacteriophages બધાને ખ્યાલ છે, these are bacterial viruses and are ubiquitous in nature. બધા જગ્યાએ જોવા મળે છે bacteriophages. તેમાં સ્પેસિફિકલી શું સ્ટડી કરીએ છીએ આપણે? કોલિફાજસ, ઓકે, which attack the E.coli strains, બરાબર છે. એમાં એક FRNA કોલિફાજસ which basically attack E.coli strains via sex pili F factor, okay, and are basically single stranded.
કે ફોર એક્ઝામ્પલ એક વોટર ક્વોલિટી ટેસ્ટિંગ અને તું એક મોડલ કદાચ બનાવતો હોય હ્યુમન એન્ટ્રિક વાયરસીસ, એમાં સોમેટિક કોલિફાજસ જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપણે આ રીતે ડિઝીઝ સાથે પણ કદાચ આપણે કોરિલેટ કરી શકીએ છીએ. ઓકે, સો ફાઇનલી જે ઇન્ડિકેટર્સ જે છે એક છે ટોટલ કોલિફોર્મ્સ, ફિકલ ઓર થર્મોટોલરન્ટ કોલિફોર્મ્સ ને અધર ઇન્ડિકેટર ઓર્ગેનિઝમ્સ. ઓકે, તો ટોટલ કોલિફોર્મ્સમાં ક્યાં છે જે આપણે એનાલાઇઝ કરીએ છીએ? એ છે E.coli, એન્ટ્રોબેક્ટર, ક્લેપ્સેલિયા, સાઇટ્રોબેક્ટર. ઓકે, એની જનરલ પ્રોપર્ટી શું છે? They are gram negative, facultative, anaerobic. Okay, they are non-specific indicators. Ferment lactose at 24 to 48 hours, 36 plus or minus 2 degrees Celsius. Next છે એ છે fecal or thermotolerant ones. એને જે શું એનાલાઇઝ કરીએ છીએ આપણે? ઓકે, એસ્ચેરિશિયા, ક્લેપ્સેલિયા, ઓકે, સિટ્રોબેક્ટર. આમાં સ્પેસિફિક તમારે જવું હોય તો fecal indicators આપણે ગ્રો 44.5 ડિગ્રી સેલ્સિયસ એ કરીએ છીએ. ઓકે, નેક્સ્ટ જે છે અધર ઇન્ડિકેટર ઓર્ગેનિઝમ્સ, આના કોલિફોર્મ સિવાયના ક્યાં એનાલાઇઝ કરીએ છીએ? એમાં આવશે બિફિડોબેક્ટેરિયા. શું કરવા? એનું પોપ્યુલેશન વધારે છે વાર્મ બ્લડેડ એનિમલ્સની અંદર. ક્લોસ્ટ્રિડિયમ પરફિન્જન્સ. ઓકે, પછી સલ્ફાઇડ રિડ્યુસિંગ બેક્ટેરિયા, ફાજસ એન્ડ કોલિફાજસ, બેક્ટેરિયોફાજસ છે બેઝિકલી. ઓકે, કે સ્પેસિફિક એનાલાઇઝ કરવા હોય તો તમારે. And at last the fecal streptococci. Fecal streptococci. Okay, and finally હવે અહીંયા આજના લેક્ચરમાં શું શીખા આપણે? તો ઇન્ડિકેટર ઓર્ગેનિઝમ્સની પ્રોપર્ટીઝ શું છે? ઓકે, એ શીખા. થોડાક એક્ઝામ્પલ્સ છે કોલિફોર્મ્સ, થર્મોટોલરન્ટ કોલિફોર્મ્સ, E.coli, બિફિડોબેક્ટેરિયા, ક્લોસ્ટ્રિડિયમ પરફિન્જન્સ, સ્ટ્રેપ્ટોકોકાઈ ગ્રુપ જે છે એના એક્ઝામ્પલ્સ જે છે એ આપણે સ્ટડી કર્યા. બરાબર છે. હવે નેક્સ્ટ લેક્ચર જે છે વિડીયો જે છે એ હશે બેક્ટેરિયોલોજીકલ એનાલિસિસ એન્ડ સેમ્પલિંગ ટેકનિક્સ ફોર વોટર. વોટરમાંથી સેમ્પલ કેવી રીતે આપણે કલેક્ટ કરશું પાણીના. ઓકે, હાઉ વિલ યુ કલેક્ટ વોટર સેમ્પલ્સ, અને પછી એને એનાલાઇઝ કેવી રીતે કરશું? હાઉ વિલ યુ એનાલાઇઝ? એમાં મારું વધારે ફોકસ જે રહેશે એ બેક્ટેરિયોલોજીકલ એનાલિસિસમાં હશે. ઓકે, એ બેક્ટેરિયોલોજીકલ એનાલિસિસ જે છે એમાં હશે. હવે આના પછીનો જે પોર્શન પાર્ટ જે છે રેડી, અને કોઈને એ આપણે નેક્સ્ટ વિડીયોમાં આવશે જે લખ્યું છે બેક્ટેરિયોલોજીકલ એનાલિસિસ એન્ડ સેમ્પલિંગ ટેકનિક્સ ઓફ વોટર. અને કદાચ કોઈને કાંઈ ક્વેશ્ચન્સ હોય તો સિમ્પલી કોમેન્ટ કરીને મને કહી શકે છે. તો એ નેક્સ્ટ લેક્ચર હું રેકોર્ડિંગ કરું, બરાબર છે, ત્યારે હું કોમેન્ટ્સ જે છે, તમારા ડાઉટ્સ જે છે હું કવર અપ કરી લઈશ. બરાબર છે. ઓકે, થેન્ક યુ એવરીવન. ધેટ્સ ઓલ ફોર ટુડેઝ લેક્ચર.